છે હાહુ બે આગળ છે ને કામનો થોડોક ભાગ પાડી લેવું ને એટલે આગળ અડધી પોણી કલાકમાં કામ ગયું કાબા કામ તો અમારે ઠેબે આવે શું કયો બા તો તમને ખાર થાય અમારે હાહુ બે નો મને કાંઈ ખાવાનું હા થતું એટલે તમે લાગના જ છો બા કરી દેવું પડે ને દીકરાની બહુ છે એને હાથ દુખે એટલે આપણે એમ થાય ખટાશ ન ઓલે હા અમારે વા ચૂકાય મેં ચૂકાય પણ અમારા દાળ ભાત ન ચૂકાય ઈ તો કરવાના જ ગમે એટલું મોડું થાય કે વહેલું થાય હાલો એવરીવન જય શ્રી કૃષ્ણ જય માતાજી જય સ્વામિનારાયણ કેમ છો બધા મજામાં તમારું બધાનું સ્વાગત છે તારા ફેમિલી વ્લોગમાં તો હસતું રહેવાનું ખુશ રહેવાનું ને આવી જ રીતે ચહેરા ઉપર સ્માઈલ રાખવાની તો હાલો દિવસની શરૂઆત થઈ ગઈ છે તો વ્લોગની શરૂઆત કરીએ અને ધારાબેનની સ્માઈલ જોઈને તમે સમજી જ ગયા છો કે ધારાબેન થઈ ગયા છે જય શ્રી કૃષ્ણ કે ધારાબેન એકદમ ફિટ એન્ડ ફાઇન થઈ ગયા છે અને તમારા બધાનો ખૂબ ખૂબ આભાર ધન્યવાદ કે તમે આવા સરસ સરસ કમેન્ટ કર્યા ધારા હાટુ ભગવાનને પ્રાર્થના કરી કે ધારા જલ્દીથી હાજી થઈ જાય તો 2 દિવસમાં જ સરસ રિકવરી આવી ગઈ અને મસ્ત અમારા ધારાના ચહેરા ઉપર જો મોટી સ્માઈલ આવી ગઈ કા ધારા અને હાથમાંથી જો સોય નીકળી ગઈ તો આજે હવે જોઈએ બતાવવા જાવું કે નહીં આજે બતાવવા જવાનું છે કા પણ આજે રાતે કંઈ વાંધો ન આવ્યો અને એના આગલી રાતે કંઈ વાંધો નહોતો એટલે ધારાને સરસ રિકવરી થઈ ગઈ છે તો ફરી એકવાર તમારા બધાનો દિલથી ખૂબ ખૂબ આભાર કે તમે ધારા હાટુ થઈને એટલી પ્રાર્થના કરી અને આવા સરસ સરસ કમેન્ટ કર્યા તો હાલો હવે કરવા છે દીવાબત્તી પૂજા તો દીવાબત્તી કરી લઈએ માતાજીના દર્શન કરી લઈએ તમને કરાવીએ તો પછી દિવસની શરૂઆત કરીએ આપણે અને આગળ વ્લોગની શરૂઆત કરીએ તો તમે ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઈક કરજો શેર કરજો સબસ્ક્રાઇબ કરજો અને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો તો હાલો મળીએ થોડીક વાર રહીને ચા બની ગઈ આવી જાવ બધા મસાલાવાળી ચા પીવા સૂંઠવાળી ચાઓ અને જો મલાઈ એટલી ભેગી થઈ ગઈ છે તો હવે આને છે ને આજ મેળવી દઉં કે કાલ મેળવું તો ઘી ગરમ કરી લઉં કેમ કે આ 10 દીની મલાઈ છે જો આટલી ભેગી થઈ દૂધની તપેલી ખાલી કરી ફ્રીજમાંથી આ દૂધ મેળવવાનું છે ને જો કંઈક આવી હાલત છે રસોડાની કાલ માનવ હાટું નાસ્તો બનાવ્યો હતો ને તે બધું હજી જો આમનું છે એમાં આજે માનવ નાસ્તો મોકલવાનો છે પાર્સલ કરીને તો કાલે એના બધી વસ્તુ બનાવી હતી ને એટલે અમે ધારા હાટું મમરા રાખ્યા પછી આખો દિવસ એટલા થાકી જાય ને કામમાં કે એની વાત પૂછો આટલો મોટો દિવસ છે ને તો કેમ દિવસ છે એ ખબર નથી પડતી તો હાલો ચાય બની ગયો અને નાસ્તામાં મગાવ્યા છે ગાંઠિયા ગરમા ગરમ તો સાહેબ ગાંઠિયા લઈને આવી ગયા હાલો બધા આવી જાઓ ગાંઠિયા નાસ્તો કરવા જય માતાજી તારાને ચટણી નથી દેવાની હો હા હાલો અને બા આવી ગયા હવેલીએથી બા હિંડોરે જ કે બા જય શ્રી કૃષ્ણ બાને મારી ફિક્સ જગ્યા છે જો હિંડોરે બેસવાનું ગીત ગાવાના કઈ ઉપાધિ જ નહીં ગાબા તો હાલો હવે નાસ્તો કરી લઈએ તો હાલો હવે નાસ્તો કરી લઈએ ને તમે બધા આવી જાવ નાસ્તો કરવા ચાય બની ગઈ ને પછી છે ને આ બાકીના ઘરના કામ એ કરીએ કપડાં મશીનમાં પડ્યા કચરા પોતા કરવાના છે હાહુ બે આગળ છે ને કામનો થોડોક ભાગ પાડી લેવું ને એટલે આગળ અડધી પોણી કલાકમાં કામ ગયું ગાબા કામ તો અમારે ઠેબે આવે શું કયો બા તો નહીં હો જો આ કચરા પોતા કરી નાખું મશીનમાં કપડાં નાખ્યા નીચવીને મૂકી દઉં 5 નંબરમાં કંઈક કરી દઈશ તો હાલો નાસ્તો કરી લઈએ ને તમે આવી જાઓ ગરમા ગરમ ગાંઠિયા નાસ્તો કરવા પછી મળીએ ચાય બનીને થઈ ગઈ છે તૈયાર ને ગાંઠિયા થાળીમાં કાઢી લીધા છે તો આવી જાવ તમે બધાય ગરમા ગરમ વણેલા ગાંઠિયા પાટા ગાંઠિયા નાસ્તો કરવા તો નાસ્તો કરી લઈએ પછી મળીએ હાલો અહીંયા સ્વામીજીની કથા આવે બા ધોવે છે કપડા ને અંજુ ઓળાવે છે ધારાબેનના વાળ ધારાબેનને દવાખાને બતાવવા જવાનો મારો વાળો છે પછી હાંજે અંજુને અંગૂઠો ફરી ગયો અંગૂઠો બતાવવા જવાનો છે અંગૂઠો એમ તો મારે 15 દિવસ થયા
કરતી જ છે હાથમાં, પણ હવે છે ને હું નકટી થઈ જાઉં, ધ્યાન નથી દેતી. નહીંતર બહારને કપડાં નીચવાનો વારો ન આવે, પણ મશીનમાં ધોવાઈ ગયા, મારથી તો નીચવાતા જ નથી. આ અહીંથી એમ ગયો ને તો કઈ વસ્તુ નથી પડતી. કાલે જ રાઈનું ડબલું લીધું ને, હાથમાંથી મુકાઈ ગયું, એ રાઈ ભેગી કરી લીધી ને તો અડધી કલાક થઈ ગઈ. કા આ આંગળી અને આ અંગૂઠો આઈ લગી જો આ બધોય સોજો છે. હા આટલો ભાગ આ સોજી ગયો ને આ બધું છે ને મને દુખે હદ બાર. એટલે છે ને દુખે આ તો બાકે લાવી હું કપડાં નીચવી નાખું અને તું ખરું કામ કરી નાખ. પોતાય હું એક કાતરે કરું છું હમણાં, ગોંડલથી આવીને તે દિવસની, કેમ કે રોજ પોતાય નથી થતા, પોતું હાથે નીચવવું પડે એટલે પછી એક કાતરે કરું. તો હાલો હવે ધારાને જાય છે અને પપ્પા લઈને દવાખાને. અને મારા ફેવરેટ સ્વામીની કથા આવે હતી, હા હું બે કથા સાંભળતા જઈએ અને કામ કરતા જઈએ એટલે ઘરનું કામ થઈ જાય. અને પૂછી લે તો એમ કે થોડુંક ખાલી સમજે કુદરતનું ફણકું આવતું હતું, તાવ ન થાય બીજું કંઈ નથી, અને દવા બધી પૂરી થઈ ગઈ. ને જમવાનું પૂછી લેજો બધું નહીં, અત્યારે નહીં, ઓલી ભૂખા પેટ નહીં ખવડાય એ કંઈ નહીં. હાલો તો હાલો પછી મારે જવું છે શાકભાજી લેવા અને મુરબાની કેરી લેવાઈ જાવી. આજ મુરબો કરી નાખું કેમ કે આજ વાતાવરણ સારું છે, જો એકદમ ચોખ્ખું છે ને તડકોય છે, તો છે ને મુરબો બનાવવો છે મારે. તડકા છે એમ નથી કરવો પણ ઓલો કરવો. તો કેરી લઈ આવું ને તો એક કથાણા કરતી જાઉં તો થઈ જાય, નહીતર એકારે બધું કરવા જઈશ ને તો કામ નહીં થાય. તો હાલો મળ્યા થોડીક વાર રહીને. હાલો તો હવે જવું છે મારે શાક માર્કેટે શાકભાજી લેવા અને બા કથા જોવે. બા હું જાઉં, ચાલો હવે બાને કથા સાંભળવાની છે. કથા સાંભળે ને તો હું જલ્દી જાઉં, શાકભાજી લઈ આવું અને કપડાં ભૂકવાઈ ગયા છે જો. હાલો તો મળ્યા. કેરી ને ગુંદા આપણે નથી ખાવા. હાલો જો આજ સોમવાર છે ને તો ભીડ એવી છે માર્કેટમાં ને તડકો એવો છે જો. જ્યાં લગી નજર જાય ત્યાં લગી ભીડ જ છે. અત્યારે કેરી ગુંદાની સિઝન છે ફૂલ જોરમાં. હાલો આપણે મેન થાળે પહોંચી ગયા, તો અહીંથી બધું શાકભાજી લઈ લઈએ પછી ઘરે જઈએ. છાબડું અરે મારે ખાલી કિલો જ જોઈએ, સાજી નથી જોતી. જો રાજાપુરીના 100 રૂપિયા અને કેસરના 50 રૂપિયા છે. જો 100 ની 2 કિલો, આ 100 રૂપિયાની કિલો. મારે મુરબો બનાવવા લેવાની છે. આ લઈ લ્યો એ પહેલા કિલો. હા પણ લઈ લ્યો, હાલો મારે મોડું થાય. તો દાળ ને ભાત મૂકી દીધા છે બનવા, કેમ કે હું શાકભાજી લેવા ગઈ ને ત્યારે દાળ ને ચોખા પલાળીને ગઈ હતી. અને શાકભાજીમાં જો હું લઈ આવી ટીંડોરા, ચોરી, દૂધી, ટમેટા, ચીબડા, ધાણા, ફુદીનો, આ ભરાઈ એવા રીંગણા અને કેવી રાજાપુરી કેરી. તો 12 ટીંડોરા સુધારે છે, ટીંડોરાનો સંભારો કરવો. અને ટાઈમ થયો છે જો 12:05 મિનિટની વાર છે. અને કથાનો જો હવે એન્ડ છે. બાએ કથા જોઈને મેં બારોબારના બધા કામ પતાવ્યા. કાબા હવે છે ને મુરબો બનાવવો છે, તે પહેલાં શાકભાજીનું ને રસોઈનું કરી લઈએ ને પછી મુરબાની તૈયારી કરીએ. તો હું રસોઈ કરી લઉં. તો હવે શાક છે ને બનાવું બા, સંભારાનું તો કર્યું. ગુંદાનું શાક થાય એવા નથી, નહીં થાય. ગુંદાનું શાક બહુ મસ્ત થાય, પણ કણે ચડેલા હોય ને તો આ કાચા ગુંદા છે. ને ગુંદા યાદ મૂંગા 30 કિલો. હમણાં આપણે ગોંડલ ગયા તો એ 10 કિલો હતા ને આજે 30 કિલો. કેરી છે ને રાજાપુરી 100 રૂપિયાની કિલો છે. અને જે કેસર કેરી હતી ને એના છે 50 રૂપિયા કિલાના. આજ સોમવાર છે તો ભીડે એવી હતી, મસાલાની ભીડ, અથાણાની સિઝન છે ને તો બહુ માર્કેટમાં ભીડ હોય, કેમ કે આજુબાજુના ગામડાની બધાને ખરીદી અહીંયા કેશોદમાં જ છે. તો હાલો હવે છે ને ભરેલ રીંગણાનું શાક કરી નાખવું અને ટીંડોરાનો સંભારો, દાળ ભાત, રોટલી. અમારે વા ચૂકાય મેં ચૂકાય પણ અમારા દાળ ભાત ન ચૂકાય. એ તો કરવાના જ, ગમે એટલું મોડું થાય કે વહેલું થાય, કેમ કે રોટલી એક ઓછી હોય ને તો હાલે. અમારે વેપારી વાણિયાને આદત હોય દાળ ભાત ખાવાની. કાબા કેમ કે મારે ધારાય ન ખાય દાળ ભાત વગર. મારે તો હોય કે ન હોય કંઈ ફેર ન પડે, આપણે તો હાલે. વળી બાપ દીકરીને જોઈએ. તો હાલો પેલા હવે રસોઈ કરી લઉં પછી બધા જમવા આવી જાવ. 2 વાગ્યા બપોરના હો, મારો ફિક્સ ટાઈમ છે 2 ઈ 2.
બા ચુકાય મેં ચુકાય અમારો ટાઈમ નો ચુકાય તો ગરમા ગરમ દાળ ભાત ભરેલ રીંગણા બટેટાનું શાક રોટલી ચીબડાનું કાચું ટીંડોરા મરચાનો સંભારો ને મસ્ત મસ્ત બરીની બરફી. હાલો આજ મારો વારો છે ખાવાનો. રાધી છે રાધેશ્યામ. હાલો આવી જાવ બધા ખાવા. બહુ મસ્ત હે. જમી લે પછી મળી. આ બનાવે જો મુરબો ને અમે નાના હતા તે અથાણાની સિઝનમાં ઘેરે રહેતા જ નહીં, બાયું બોલાવી જ જતા. બોરિયા ગુંડા નાખવાને ઓલા ગુંડા નાખવાને બાપ બીજાના ઘેરે જ હતા નહીં. હા બધાય ના કરતી ગોળ કેરી ખાટી કેરી ગુંદા કોઈ દી કોઈને ના નથી પાડી. કોઈ દી કોઈ હા ઓર્ડર દેવો નહીં ત્યાં જમ. કરી દે. અહીંયા જો આરામથી બેઠી બા કે કઈ કહે છે બેઠી હું એ બા કહે છે કે શીખડાવું તો એ શીખવું નથી. મને આવડે બધું. હું મારા સાસુમાં પાસેથી બધાય અથાણા શીખી. પૂર્વે બધાય કર્યા હતા, ચેનલ અપલોડ કર્યા. આજ બાનો વારો છે. મેં કીધું હું કપડાં હકેલ દઉં. મારો હાથ દુખે એટલે મને બાઈ એમ કીધું કે રહેવા દે, કેમ કે હું જમણા હાથે જ બધાય કામ કરું. એટલે મારો હાથ દુખે એટલે આમાં તો હાથ દુખે નહીં આપણો. એ બાઈએ કેરી ખમણી એમાં મીઠું ને હળદર નાખ્યું, બધી તૈયારી બાઈએ કરી. જમીન પછી સીધા વેગા કે હવે હું મુર્ગો બનાવી દઉં. સાસુ હોય ને તો અમે જો હળી મળીને કામ કરીએ. તમને ખાર થાય અમારે હારવો બેયનો. મને કાંઈ ખાવા હા નથી એટલે જ તમે કયો કે જો અહીંયા બેઠી, નહીંતર એમ કે મારે કે રાજી થવું જોઈએ કે હારું હારું જો કે મારી ઘરવાળીનો હાથ દુખે ને તો મારા બા ટેપો દે. આ તો બાને અમુક ની હરી કરે કાબા તો બા કાઢ તમે લાગના જ છો હો બા. કરી દેવું પડે ને દીકરાની બહુ છે એને હાથ દુખે એટલે આપણે એમ થાય ખટાશ ન હોય. હા તમને તો 15 દિવસે કહું તો દયા ન થાવ કે આજ તો મને સાંજે 6 વાગે ટાઈમ કાઢીને હવે તો લઈ જાઓ. ક્યાં ક્યાં પહોંચ્યો મુરબો? હજી બસ હવે નથી તો બનવાય હોય છે ખટખઈ જ નથી. સોર વડે ખટખદવા માંડે ને પછી હાલો પછી મહિલા. ના ના હમણાં બની જાય પછી બતાવીએ કા. હા ટાઈમ થયો છે 6:45 નો અને માનવને આ નાસ્તોય મોકલાવાનો છે. પાર્સલ આજ વખતે નાનું એવું જ છે, કેમ કે માનવ 8 કે 10 દિવસ જ છે, પછી જવાનો છે કેમ્પમાં 15 દિવસ. એટલે આમાં છે કેરી અને થોડોક બીજો ચૂસોડ નાસ્તો કા. તો હાલો અને પછી મારે હાથે બતાવવા જવું તો બતાવી આવીએ. અને ધારા જોઈ ડેલી એન મસ્ત ધારા અહીંયા તો એ તૈયાર થઈ. હું બપોરે છે ને થોડીક વાર સૂતી હતી અને ધારા બેન સૂતા નથી, જોઈ ગઈ. તો હાલો હવે છે ને જઈ આવું, પછી આવું ને મળીએ. આવી ગઈ રિંગ કરવી હતી રિંગ. ધારાની હાલત તો જો જો બા ને ધારા ને ગીતાબેન ને બધાય બાયણે બેઠા હતા. 3-4 દિવસ રોકાવાનું થાય તમારે. 3-4 દિવસ હાલો ધારા હાલો અંદર હાલો. જય શ્રી કૃષ્ણ. જય લઈ ધક્કો મારે. હાથ હાથ જોડાયો રક્ત ને થઈ ગઈ હતી. ખેલી તો પકડ બેન. હાથ અમારા આંગળી ખડી ગઈ હતી એ ચડાવી ન્યાય વારો નહોતો આવતો. એ પણ ઓલા માજી ગુજરી ગયા હતા ને જેકવી દી થયા તો પછી બધા માણા આવતા હોય એટલે કોઈ એમ કહો ને કે આટલું કામ કર્યું બહુ કહેવાય. તે હવે જો પાટાની પિંડી હાલો વારવાની છે, દવા લટવાની છે. હાલો ધારાબેન હાલો. આઈસ્ક્રીમ હમણાં તાર પપ્પા આવે ને પછી મગાવી દઉં. હાલો હે હાલમાં દીકરો હાલ. ઓય માં હાલો જો અહીંયા જ આવીને બેસી ગઈ, કેમ કે આંગળી ખડી ગઈ હતી એ ચડાવી અને પાછળ છે ને રક્ત થઈ ગઈ હતી ને થોડીક વસ્તુ લેવાની હતી, સાબુ પાવડર શેમ્પુ બધું ખલાસ થઈ ગયું હતું. તો રસ્તામાં પછી ભેગા ભેગી કામે પતાવતી આવી કાધરા. તો જો તો હવે છે ને લેપ કરી અને લગાડવાનો છે આખા વાહામાં પાછળ આગળની સાઈડ. એટલે હવે કાલ જ કરીશ, કેમ કે 2 દિવસ તો નાવાની ગોળી ખાવી પડશે. 2 દિવસ નાવાની ના પડી બા. આ દીમાં 2 વાર નાતા હોય, 2 દી નાયા વગર કેમ રહે? તો હાલો આવી કઈક પરેજી છે. તો
તો હાલો આજ વાત ઉપર આજનો વિડીયો અહીંયા જ રાખીએ છીએ, કેમ કે હવે 2 દી ધ્યાન રાખીશ ને તઈ જ મેળ આવશે, નહીતર તો વધારે પાછી તકલીફ થાય. એટલે બાપાએ ના જ પાડી કે છે ને વજનવાળું કંઈ કામ નહીં ને હાથને આંગળીને ઓલી ન થાય ને, કે આરામ મળી જાય ને તમને કીધું એ લેપ કરી અને લગાડવાની. 2 દેશી લખી દીધા લેપ, રૂ ચોટાડી દેવાનું ને પાટો વાર દેવાનું. એટલે આ વાહાનો ભાગ છે નિશાન કરી દીધું ને આગળ એટલો આ ભાગ, એટલે છે ને થઈ જાય સારું. એ કેવા જેવું તો બંધાયો હોય એક દવા લખી દીધી. હાલો આજે તો વાત ઉપર આજનો વિડીયો અહીંયા જ રાખીએ છીએ. તમને કેવો લાગ્યો આજનો વિડીયો? જો તમને ગમ્યું હોય તો મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો ને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. તો ફરી પાછી કાલ મળીશ નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો. જય ભોલેનાથ. જય ભોલેનાથ. જય તારે જય ભોલેનાથ. જો તારે કોલગેટ ખોલ નાખી. જય ભોલેનાથ તો કર. જય ભોલેનાથ.